વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 7.8 સરવાળાના લક્ષ તરીકે નિયત સંકલનના દાખલાઓ આપણે ગણતા હતા. 4 દાખલાઓ આપણે ગણેલા. બરાબર. 5મો દાખલો આ ગણીએ. બરાબર. સૌપ્રથમ અહીંયા a બરાબર -1 b બરાબર 1 આપેલું છે. અહીં a બરાબર કેટલા આપેલ છે? -1. b બરાબર કેટલા આપેલા છે? 1. f of x બરાબર વિધેય શું આપેલ તમારું? તો કે e⁻x. શું આપેલ છે? e⁻x. h ની કિંમત મેળવીએ. h બરાબર શું થાય? b - a ના છેદમાં n. તો b એટલે 1 માઇનસ a એટલે -1 છેદમાં n. 1 + 1 થશે મિત્રો, એટલે 2/n. એટલે nh બરાબર કિંમત શું આવશે? 2 આવશે મિત્રો. શું આવશે? 2. nh ની કિંમત મળી ગઈ. બરાબર. બધામાં આ એક જ રીત કરવાની છે મિત્રો. બરાબર. હવે f of a plus h, f of a plus 2h આની કિંમત મેળવી લઈએ. f of a એટલે f of -1. f of -1 એટલે f of x બરાબર શું છે? e⁻x. તો અહીંયા x થી કેટલા મૂકવાના છે? -1 મૂકવાના છે. તો શું થશે મિત્રો? e⁻1 થશે. શું થશે? e⁻1. f of a પછી f of a plus h. f of a એટલે -1 જ છે. તો f of -1 plus h આવશે ને મિત્રો? -1 plus h. તો x ની જગ્યાએ કેટલા મૂકવાના છે? -1 plus h. અહીંયા મૂકો તો e⁻1 plus h ક્યાં આવશે? ઘાતમાં આવશે મિત્રો. ક્યાં આવશે? ઘાતમાં. પછી f of a plus 2h એટલે f of a એટલે -1 plus 2h. તો એ ક્યાં આવશે? ઘાતમાં. એની ઘાતમાં x છે. x ની -1 plus 2h. તો e⁻1 plus 2h. ઓકે, આ રીતે જવાનું છે f of a plus n-1 સુધી. f of a plus n-1 into h. તો f of a એટલે -1 plus n-1 into h બરાબર -1 plus n-1. તો એની x ની મૂકી જો આ કિંમત. તો e⁻1 plus n-1 into h બરાબર છે. આ કિંમત મળી ગઈ આપણને f of a plus n-1 into h સુધી. હવે શું મૂકી દઈએ? સૂત્ર મૂકી દઈએ મિત્રો. જોજો હવે ઇન્ટિગ્રેશન -1 to 1 e⁻x dx બરાબર. આમાં લિમિટ h ટેન્ડ્સ ટુ 0 મૂકશું, કારણ કે આ કયું વિધેય છે? ઘાતાંકીય વિધેય. x વાળો હોય તો n ટેન્ડ્સ ટુ ∞. આમાં શું મૂકશું? h ટેન્ડ્સ ટુ 0. લિમિટ h ટેન્ડ્સ ટુ 0 h ઇન્ટુ કૌંસમાં f of a પ્લસ f of a plus h પ્લસ f of a plus 2h. ક્યાં સુધી આવશે મિત્રો? f of a plus n-1 into h સુધી. ઓકે, આ બધાની કિંમત આપણી પાસે તૈયાર જ છે. મૂકી જો આમાં કિંમત. તો લિમિટ h ટેન્ડ્સ ટુ 0 h ઇન્ટુ f of a ની કિંમત. તો f of a ની કિંમત શું છે? તો કે e⁻1 છે. f of a plus h ની કિંમત શું છે? e⁻1 plus h છે. બધા ઘાતમાં છે મિત્રો. f of a plus 2h કિંમત છે e⁻1 plus 2h. અપ ટુ ક્યાં સુધી છે મિત્રો? f of a plus n-1 into h. તો એની કિંમત શું છે? e⁻1 plus n-1 into h. ઓકે, દરેકમાં જો e⁻1 આધાર સમાન એટલે ઘાતનો શું થાય? સરવાળો. તો આને અલગ અલગ કરવું હોય તો આને આમ લખાય e⁻1 into e⁻h લખાય. આને શું લખાય? e⁻1 into e⁻2h લખાય. આને શું લખાય? e⁻1 into e⁻n-1 into. તો દરેકમાંથી e⁻1 કોમન કાઢી નાખીએ. જોજો મિત્રો, ધીમે ધીમે જઈએ. લિમિટ h ટેન્ડ્સ ટુ 0. બાર એ તો હતા જ, બીજા e⁻1 કોમન દરેકમાંથી. તો કૌંસમાં શું વધશે? તો કે અહીંયા 1. અહીંયા શું વધે? e⁻1 કોમન. તો શું વધ્યું? e⁻h. અહીંયા શું વધે? e⁻2h. અપ ટુ e⁻n-1 into h. આવું વધશે. ઓકે, દરેકમાંથી e⁻1 ઘાત શું કાઢી નાખી? કોમન. હવે e⁻1 એટલે શું લખાય? 1/e એટલે h/e લખ નાખશું. અહીંયા 1 ની જગ્યાએ શું લખ નાખશું? 1 એટલે કોઈ પણ ની 0 ઘાત, એટલે આપણે e ની 0 ઘાત લખ નાખીએ 1 બરાબર. કારણ કે સૂત્ર બનાવવા માટે. જોજો તો લિમિટ h ટેન્ડ્સ ટુ 0. જોજો ધીમે ધીમે જઈએ. લિમિટ h ટેન્ડ્સ ટુ 0. બાર હું h/e લખી નાખું છું. બરાબર છે. e ની -1 એટલે 1/e એટલે h/e. 1 છે ત્યાં લખી નાખું છું e ની 0 ઘાત સૂત્ર બનાવવા માટે, પ્લસ e ની h ઘાત પ્લસ e ની 2h ઘાત પ્લસ અપ ટુ e ની કેટલી ઘાત આવશે? n-1 into h ઘાત. હવે જો આ મિત્રો સૂત્ર બની ગયું. સમગુણોત્તર શ્રેણી બની ગઈ. કઈ શ્રેણી બની મિત્રો? સમગુણોત્તર શ્રેણી. સમગુણોત્તર શ્રેણી કોને કહેવાય? કે જેના બે ક્રમિક પદો વચ્ચેનો ગુણોત્તર કેવો રહેતો હોય? અચળ. સમગુણોત્તર શ્રેણી. આનો ગુણોત્તર અચળ રહેશે. જો આના છેદમાં એટલે e⁻h. અહીંયા e⁻h ની 2 ઘાત છે.
ઈ રેસ ટુ એચ ઉડી એટલે ઈ રેસ ટુ એચ, પછી ઈ રેસ ટુ 3h, ઈ રેસ ટુ બધામાં ઈ રેસ ટુ એચ ગુણોત્તર શું આવશે? ઈ રેસ ટુ એચ. મેં તમને ગયા લેક્ચરમાં સૂત્ર લખાયું, બરાબર? તો એનું સૂત્ર શું આવે? અહીંયા સૂત્ર આ રીતે લખું, a પ્લસ AR સ્ક્વેર અપ ટુ AR ની n માઇનસ 1 ઘાત. તો આનું સૂત્ર શું આવે? a ઇન્ટુ R ની n ઘાત માઇનસ 1 અપોન R માઇનસ 1. આવું સૂત્ર આવે સમગુણોત્તર શ્રેણી, બરાબર? તો આમાં લાગુ કરીએ આપણે તો શું થશે મિત્રો? લિમિટ h ટેન્ડ્સ ટુ 0, h બાય યા તો એમનામ જ રહેશે. પહેલું પદ એ એટલે પહેલું પદ, તો પહેલું પદ શું છે? તો કે ઈ રેસ ટુ 0. તો અહીંયા શું આવશે? ઈ રેસ ટુ 0. જોજો મિત્રો, આ એટલે ગુણોત્તર કેટલો છે? તો કે ઈ રેસ ટુ h. ગુણોત્તર દરેકમાં કેટલો છે? ઈ રેસ ટુ h. એની કેટલી ઘાત? n ઘાત માઇનસ 1. સૂત્રમાં કિંમત મૂકીએ છીએ મિત્રો, છેદમાં r માઇનસ 1 એટલે ગુણોત્તર r એટલે ઈ રેસ ટુ h માઇનસ 1. ઓકે, આ સૂત્રમાં કિંમત મૂકી, એ એટલે પ્રથમ પદ, r એટલે ગુણોત્તર. ધીમે ધીમે જઈએ મિત્રો. લિમિટ h ટેન્ડ્સ ટુ 0. આ h છે, મેં તમને એક સૂત્ર, છેલ્લા બે સૂત્રો લખાવેલા. લિમિટ h ટેન્ડ્સ ટુ 0, ઈ રેસ ટુ h માઇનસ 1 અપોન h હોય તો log e લખાય. અહીંયા છે જુઓ મિત્રો, ઈ રેસ ટુ h માઇનસ 1 અપોન h. તો આ અંશમાં છે એને ક્યાં લખીશું? છેદના છેદમાં. એ રીતે લખી શકાય, બરાબર? આ 1 અપોન e લખી નાખું છું. તો જો ઈ રેસ ટુ 0 એટલે 1 લખાય. આ ઈ રેસ ટુ શું થયું મિત્રો? ઘાતની ઘાતનો ગુણાકાર, તો ઈ રેસ ટુ nh થશે. શું થશે મિત્રો? ઈ રેસ ટુ nh માઇનસ 1. એની 0 ઘાત એટલે 1 થઈ ગયા. આ ઈ રેસ ટુ nh માઇનસ 1. આ h ને છેદના છેદમાં લખવાના છે, 1 અપોન e મેં લખી નાખ્યા. છેદમાં ઈ રેસ ટુ h માઇનસ 1 અપોન h. ખ્યાલ આવ્યો મિત્રો? જોવો જોઈએ. આ h અહીંયા લખ્યા છેદના છેદમાં, 1 અપોન એમ ના એમ, એની 0 ઘાત એટલે 1 થાય. ઈ રેસ ટુ nh માઇનસ 1. ઓકે, આ શું બની ગયું મિત્રો? સૂત્ર લિમિટ h ટેન્ડ્સ ટુ 0, ઈ રેસ ટુ h માઇનસ 1 અપોન h. એને શું લખાય? log e લખાય. અંશને પણ લિમિટ લાગુ પડે, છેદને પણ લાગુ પડે. અહીંયા ખાલી છેદને જ લાગુ પડશે, અંશમાં એવું કંઈ પદ છે નહીં, બરાબર છે? તો 1 બાય ઈ રેસ ટુ nh. ની કિંમત શું છે મિત્રો? 2. તો ઈ રેસ ટુ 2 થઈ જશે માઇનસ 1 અપોન આની કિંમત શું આવશે? લિમિટ h ટેન્ડ્સ ટુ 0, ઈ રેસ ટુ h માઇનસ 1 અપોન h એટલે શું આવશે? log e આવશે. શું આવશે મિત્રો? log e. log e ની કિંમત શું થાય? 1 થાય મિત્રો. e સ્ક્વેર માઇનસ 1 log e. બંને બે સમાન તો શું થાય? 1 થાય. e નો અંદર ગુણાકાર કરી નાખો તો e સ્ક્વેર બાય e એટલે e થઈ જશે માઇનસ 1 અપોન e. એટલે આ તમારો શું હોય? ફાઇનલ જવાબ, બરાબર? તો ટૂંકમાં અહીંયાથી કંઈક અલગ લાગ્યું. અલગ એટલે કે ખાલી સમગુણોત્તર શ્રેણી બની. ઓકે, સમગુણોત્તર શ્રેણી n પદોનો સરવાળો, સૂત્ર બનાવો. માટે h ને ક્યાં લઈ? તો છેદના છેદમાં. સૂત્ર બનાવીને હવે nh ની કિંમત મૂકી દો. બાકી બધા એક જ જેવા દાખલા છે મિત્રો. ઓકે, તો વ્યવસ્થિત સમજીને દાખલો ગણી નાખો. આગળ વધીએ મિત્રો. દાખલા નંબર 6. એક જ દાખલાઓ છે, બધા એક જ પ્રકારના, બરાબર? x પ્લસ ઈ રેસ ટુ 2x એટલે ઘાતાંકીય વિધેય અને બહુપદાવલી બંનેનો શું આપેલો છે? સરવાળો આપેલો છે, બરાબર છે? જેમ કરતા હતા એમ જ આપણે કરીએ. જોજો, a બરાબર કેટલા આવશે? 0 આવશે મિત્રો. b બરાબર 4. f ઓફ x એટલે વિધેય કયું આપેલું છે? તો કે x પ્લસ ઈ રેસ ટુ 2x. ઓકે, આ આપેલું છે. હવે શેની કિંમત મેળવીએ? h ની. તે h બરાબર શું લખાય? b માઇનસ એના છેદમાં n. b માઇનસ એટલે 4 માઇનસ 0 છેદમાં એટલે 4 માઇનસ 0 4 બાય n એટલે nh બરાબર શું કિંમત આવશે? 4 આવશે મિત્રો કિંમત. nh બરાબર 4. આ કિંમત આવી, બરાબર? હવે f ઓફ a પ્લસ h, f ઓફ a પ્લસ 2a ની કિંમત મેળવી લઈએ. હવે f ઓફ a એટલે f ઓફ 0 એટલે કે x ની જગ્યાએ શું મૂકવાનું છે? 0. મૂળ વિધેયમાં તો અહીંયા 0 મૂકો તો 0 પ્લસ ઈ રેસ ટુ 0 થશે ને? એટલે 0 પ્લસ ઈ રેસ ટુ 0 એટલે એમ નામ ઈ રેસ ટુ 0 એટલે 1 લખાય, બરાબર? આપણે ઈ રેસ ટુ 0 રાખીએ. બરાબર, આપણે ગયા દાખલામાં 1 હતું ત્યાં આપણે ઈ રેસ ટુ 0 લખાતા, તો ઈ રેસ ટુ 0 એમને એમ રાખીએ, બરાબર? જોજો, f ઓફ a પ્લસ h. a એટલે 0 છે, તો ખાલી f ઓફ h વધશે. f ઓફ h એટલે x ની h મૂકો તો h પ્લસ ઈ રેસ ટુ 2h. h પ્લસ ઈ રેસ ટુ 2h આવું છે. ખ્યાલ આવ્યો મિત્રો? f ઓફ a પ્લસ 2h. a બરાબર તો 0 જ છે. f ઓફ 2h વચ્ચે ખાલી શું વચ્ચે મિત્રો? f ઓફ 2h. તો x ની 2h મૂકી દો તો 2h પ્લસ ઈ રેસ ટુ 2 ઇન્ટુ 2 એટલે ઈ રેસ 2 ઇન્ટુ 2h એટલે ઈ રેસ ટુ 4h થશે. શું થશે મિત્રો? ઈ રેસ ટુ 4h. ઓકે, હજી એક કિંમત મેળવી લઈએ. f ઓફ a પ્લસ 3h. તો f ઓફ a એટલે 0 પ્લસ 3 એટલે 3h જ થશે. એની કિંમત શું આવશે? 3h પ્લસ ઈ રેસ ટુ 2 ઇન્ટુ 3h એટલે 2 ઇન્ટુ 3 એટલે 6h. ઈ રેસ ટુ 6h આવશે.
અપ ટુ ક્યાં સુધી એફ ઓફ એ પ્લસ એન માઇનસ વન ઇન્ટુ એચ સુધી. તો એફ ઓફ એની કિંમત તો 0 છે, ખાલી શું આવશે એન માઇનસ વન ઇન્ટુ એચ આવશે. તો મૂકો કિંમત આમાં, તો એક્સની એન માઇનસ વન ઇન્ટુ એચ મૂકીએ તો એન માઇનસ વન ઇન્ટુ એચ પ્લસ ઈ રેસ ટુ 2 ઇન્ટુ એક્સની જે કિંમત એન માઇનસ વન ઇન્ટુ એચ. આ આપણી કિંમત મળી ગઈ મિત્રો. ઓકે, જો મિત્રો આ એચ 2h 3h એન માઇનસ વન ઇન્ટુ એચ, એચ કોમન, ઈ રેસ ટુ 0 ઈ રેસ ટુ 2h ઈ રેસ ટુ 4h ઈ રેસ ટુ 6h ઈ રેસ ટુ 2 ઇન્ટુ એન માઇનસ વન ઇન્ટુ એચ. બરાબર, એ શું બની છે? સમગુણોત્તર શ્રેણી બની જશે અને એકમાંથી એચ કોમન એટલે 1 થી એન માઇનસ વનનો સરવાળો થઈ જશે. ઓકે, દાખલો ગણીએ, આગળ જોઈએ, ફટાફટ જોઈએ. ઇન્ટિગ્રેશન 0 to 4 x પ્લસ ઈ રેસ ટુ 2x dx. એ જ દાખલા બરાબર સેમ એજ લિમિટ. આમાં n ટેન્સ ટુ ઇન્ફિનિટી મૂકીએ તો પણ ચાલે, h ટેન્સ ટુ 0 મૂકીએ તો પણ ચાલે. બરાબર છે. પછી આપણે અલગ અલગ મૂકશું. લિમિટ h ટેન્સ ટુ 0 h ઇન્ટુ એફ ઓફ એ પ્લસ એફ ઓફ એ પ્લસ એચ પ્લસ એફ ઓફ એ પ્લસ 2h અપ ટુ ક્યાં સુધી એફ ઓફ એ પ્લસ એન માઇનસ વન ઇન્ટુ એચ. ઓકે, આ બધાની કિંમત મૂકી દો આમાં. લિમિટ h ટેન્સ ટુ 0 h ઇન્ટુ એફ ઓફ એ, આ બધાની કિંમત મૂકી દેવાની છે. ઈ રેસ ટુ 0 પ્લસ h પ્લસ ઈ રેસ ટુ 2h પ્લસ 2h પ્લસ ઈ રેસ ટુ 4h પ્લસ 3h પ્લસ ઈ રેસ ટુ 6h પ્લસ અપ ટુ ક્યાં સુધી છે મિત્રો? n માઇનસ વન ઇન્ટુ એચ પ્લસ ઈ રેસ ટુ 2 ઇન્ટુ એન માઇનસ વન ઇન્ટુ એચ. આ બધાની આપણે કિંમતો મૂકી દીધી. ઓકે, બધાને સરવાળો. હવે જો આમાં બે પદ છે, ઈ રેસ ટુ 0 ઈ રેસ ટુ 2h ઈ રેસ ટુ 4h ઈ રેસ ટુ 6h અપ ટુ ઈ રેસ ટુ 2 ઇન્ટુ એન માઇનસ વન. આને અલગ કરી લઈએ, એની ઘાતવાળા પદોને. બીજું પદ છે h 2h 3h અપ ટુ એન માઇનસ વન, એમાંથી h કોમન કાઢાય એટલે બે શ્રેણી થઈ જશે મિત્રો. કેટલી શ્રેણી આવશે? બે શ્રેણી. લિમિટ h ટેન્સ ટુ 0, જોજો મિત્રો, લિમિટ h ટેન્સ ટુ 0, h તો એમના એમ રહેવા જ દેવાના છે, h ઇન્ટુ ઈ રેસ ટુ 0 ઈ રેસ ટુ 2h, આ પહેલાં લખું છું, જોજો મિત્રો, ઈ રેસ ટુ 0 ઈ રેસ ટુ 2h, પછી કેટલા છે ઈ રેસ ટુ 4h પ્લસ પછી આગળ છે ઈ રેસ ટુ 6h, લખો ના લખો કંઈ ફેર ના પડે, પ્લસ અપ ટુ ક્યાં સુધી ઈ રેસ ટુ 2 ઇન્ટુ એન માઇનસ વન ઇન્ટુ એચ, ઈ રેસ ટુ 2 ઇન્ટુ એન માઇનસ વન ઇન્ટુ એચ. આ એક શ્રેણી બની ગઈ. પ્લસ બીજું પદ જુઓ મિત્રો, h 2h 3h ક્યાં સુધી એન માઇનસ વન, એચ કોમન કરી નાખો, કાઉન્સમાં શું હોય છે 1 પ્લસ 2 પ્લસ 3 ક્યાં સુધી આવશે એન માઇનસ વન સુધી અપ ટુ એન માઇનસ વન પદોનો સરવાળો. ઓકે, આ સમગુણોત્તર શ્રેણી બની ગઈ અને આ 1 થી એનનો સરવાળો થઈ ગયો મિત્રો. બરાબર છે. તો સમગુણોત્તર શ્રેણીનું સૂત્ર મૂકી દો, લિમિટ h ટેન્સ ટુ 0 h એમના એમ સમગુણોત્તર શ્રેણીના n પદોનો સરવાળો. હમણાં આપણે દાખલો ગણ્યો a ઇન્ટુ આર એસ ટુ એન માઇનસ વન અપોન આર માઇનસ વન. એ એટલે પ્રથમ પદ, આર એટલે ગુણોત્તર. અહીંયા પ્રથમ પદ શું છે તો કે ઈ રેસ ટુ 0 છે. ગુણોત્તર કેટલો છે? ઈ રેસ ટુ 2h મિત્રો ગુણોત્તર છે. કેટલો છે ગુણોત્તર? ઈ રેસ ટુ 2h. તો a ઇન્ટુ a એટલે પેલું પદ, ગુણોત્તર આર રેસ ટુ એન માઇનસ વન, તો ગુણોત્તર શું છે? ઈ રેસ ટુ 2h ની એન ઘાત માઇનસ વન અપોન આર માઇનસ વન. આર એટલે ગુણોત્તર ઈ રેસ ટુ 2h માઇનસ વન. આ એન પદોનો સરવાળો આવી ગયો. બરાબર, 1 થી n પદોનો. આમાં તો h એમના એમ 1 થી n માઇનસ વનનો સરવાળો, તો n ઇન્ટુ n પ્લસ 1/2, એની જે n માઇનસ વન મૂકી દો, n ઇન્ટુ n પ્લસ 1/2. ઓકે, ધીમે ધીમે સાતરૂપ આપી જોજો. બંનેની લિમિટ લાગુ કરી દઈએ. બંનેને શું કરી દઈએ? લિમિટ લાગુ. આને h ટેન્સ ટુ 0 મૂકીએ, આના માટે શું મૂકશું? n ટેન્સ ટુ ઇન્ફિનિટી મૂકશું, કારણ કે આ x વાળું પદ છે મિત્રો અને આ છે ઘાતાંકીય વિધેય છે. ઓકે, h નો અંદર દરેક બંને પદ સાથે ગુણાકાર અને લિમિટ અલગ અલગ એપ્લાય કરી દઈએ. તો લિમિટ h ટેન્સ ટુ 0, જોજો મિત્રો, ઈ રેસ ટુ 0 એટલે કેટલા થાય? 1. આ h ને હું છેદના છેદમાં લખીશ, કારણ કે એ સૂત્ર બનાવવાનું છે. ઈ રેસ ટુ 0 એટલે 1 થાય. ઈ રેસ ટુ 2nh થશે. શું થશે મિત્રો? અહીંયા ઈ રેસ ટુ 2nh માઇનસ 1 અપોન ઈ રેસ ટુ 2h માઇનસ 1 અપોન આ h ક્યાં લખું છું? છેદમાં. ખ્યાલ આવ્યો? આ ઈ રેસ ટુ 0 એટલે 1 થાય. ઈ રેસ ટુ 2nh માઇનસ 1 અપોન ઈ રેસ ટુ 2h માઇનસ 1 એમના એમ. આ છેદને અંશને ક્યાં લખો? છેદના છેદમાં, સૂત્ર બનાવવા માટે. પ્લસ આ h નો અંદર ગુણાકાર, આની સાથે તો કરી નાખ્યો ગુણાકાર, આની સાથે ગુણાકાર. પેલા લિમિટ n ટેન્સ ટુ ઇન્ફિનિટી મૂકી આના માટે,
એચ ઇન્ટુ એચ શું થશે? એચ સ્ક્વેર થશે મિત્રો, એચ સ્ક્વેર. આમાંથી એક સ્ટેપ લખીએ n -1 અને આ શું થશે? n થશે અને છેદમાં 2. જોજો ધીમે ધીમે જઈએ. લિમિટ h ટેન્ડ્સ ટુ 0. મેં તમને જ્યારે સૂત્ર લખાવ્યું હતું બરાબર ત્યારે મેં તમને કીધેલું e⁻²nh. nhની કિંમત મૂકી જો. nhની કિંમત મિત્રો શું છે? 4 છે. તો 2 × 4 -1 હવે મેં તમને કીધેલું કે eની ઘાતમાં જે પદ હોય એ ક્યાં હોવું જોઈએ? છેદમાં. તો eની ઘાતમાં શું છે? 2h. તો છેદમાં 2h હોવા જોઈએ. તો અહીંયા છેદમાં h જ છે. તો 2 વડે ગુણીને ભાગી નાખશું આપણે મિત્રો. જોજો. તો e⁻²h -1 છેદમાં 2h × 2 આમ લખ નાખીએ. ઓકે, 2 વડે ગુણીને ભાગ નાખીએ એટલે ફાતીથી કેટલા આવી જાય? h આવી. સૂત્ર બનાવવા માટે એટલે log e થઈ છે. પ્લસ લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી. આ n તો હતા જ, આમાંથી n કોમન કાઢો તો n × n શું થશે? n સ્ક્વેર. તો h સ્ક્વેર × n સ્ક્વેર. કાઉન્સમાં શું વધશે? 1 - 1/n વધશે. શું વધશે મિત્રો? 1 - 1/n/2. હવે આમાં સૂત્ર બની ગયું e⁻² -1/h અને આમાં લિમિટ એપ્લાય કરી દો. 1/n છે ત્યાં 0 મૂકી દો. બરાબર છે. તો આ શું? 2 × 4 એટલે 8 e⁻² -1 છેદમાં આ log e થઈ જશે મિત્રો. શું થશે? log e. એ જે બેઝ હોય આવે. બરાબર છે. log e અને ઇન્ટુ પાછા કેટલા છે? 2 છે મિત્રો. 2. ઓકે, પ્લસ અહીંયા તો n ટેન્ડ્સ ટુ 1/n ટેન્ડ્સ ટુ 0. n² h² તો આનો વર્ગ. તો વર્ગ કરો 2 4 નો વર્ગ કેટલો થાય? 16 થાય મિત્રો. અહીંયા 100 આવશે. કાઉન્સમાં શું આવશે? 1 - 0 છેદમાં 2. જોજો મિત્રો. e⁻² -1 આ log e એટલે 1 થઈ ગયું. 1 × 2 એટલે 2 થઈ ગયું. આ 2 16 છેદમાં 2 આવશે. 2 નો છેદ સમાન છે એટલે અંશમાં બંનેનો સરવાળો થાય મિત્રો. તો e⁻² -1 + 16/2. તો -1 + 16 એટલે 15. e⁻² + 15/2. એટલે આ તમારો શું આવશે જવાબ? ઓકે, તો આમાં 2 પદ થશે. એક h ટેન્ડ્સ ટુ 0 ઘાતાંકી વિધેય માટે અને x વાળા પદ માટે n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી. બાકી એક જ દાખલાઓ છે, મતલબ એક જ પ્રકારના દાખલાઓ છે. ઓકે, તો વ્યવસ્થિત સમજીને દાખલો ગણી નાખો. આગળ વધીએ મિત્રો. હવે જો તમારી ટેક્સ્ટબુકમાં 6 દાખલાઓ આપેલા છે. સ્વાધ્યાય 7.8માં સરવાળાના લક્ષ તરીકે નિયત સંકલન મેળવો. બરાબર. પણ હવે જે આગળની જે ટેક્સ્ટબુક મિત્રો હતી, જૂની ટેક્સ્ટબુક, બરાબર, એમાં સાઇન અને કોસ વાળા પણ દાખલાઓ હતા. ઘાતાંકીય વિધેય વાળા પણ દાખલા હતા, સાઇન કોસ વાળા પણ દાખલા હતા અને બહુપદી વિધેય. તો બહુપદી વિધેય એટલે x વાળા દાખલા આપણે જોઈ લીધા. ઘાતાંકીય વિધેય વાળા દાખલા જોઈ લીધા. ત્રિકોણમિતીય વિધેય વાળા દાખલાઓ આપણે એકાદ બે જોઈએ એટલે એક્ઝેક્ટ તમને ખ્યાલ આવે કે જો આવું આવ્યું હોય તો તમને તકલીફ પડે નહીં. બરાબર. એકદમ ઇઝી છે. સેમ આપણે દાખલાઓ ગણ્યા એ જ રીતે છે. જોજો. એ જ રીતે આગળ વધવાનું છે. સરવાળાના લક્ષ તરીકે નિયત સંકલન મેળવો. અહીં a બરાબર શું આપેલ છે? તો કે 0. b બરાબર શું આપેલ છે? તો કે પાઈ. f ઓફ x એટલે વિધેય શું આપેલ છે? તો કે વિધેય sin x છે. ઓકે, જોઈએ મિત્રો. હવે શું કરવાનું? તો કે h ની કિંમત, તો કે h બરાબર શું થાય? તો કે b - a/n. તો b - a, b એટલે પાઈ -0 છેદમાં n એટલે પાઈ -0 એટલે પાઈના છેદમાં n એટલે nh બરાબર શું આવશે મિત્રો? પાઈ આવશે. તો nh બરાબર કિંમત આવી પાઈ. ઓકે, સેમ એ જ રીતે આગળ વધવાનું છે. f ઓફ a પ્લસ h આ બધાની કિંમત મેળવીએ. f ઓફ a એટલે f ઓફ 0. f ઓફ 0 એટલે શું થશે મિત્રો? sin 0. f ઓફ x એટલે sin x છે. તો f ઓફ 0 એટલે sin 0 એટલે શું થાય? 0 થાય. sin 0 ની કિંમત 0. f ઓફ a પ્લસ h, a એટલે 0 છે. 0 પ્લસ h એટલે h થશે. f ઓફ h એટલે sin 0 એટલે sin x છે. f ઓફ x બરાબર sin x. તો f ઓફ h બરાબર શું થાય? sin h. sin h. જોજો મિત્રો. f ઓફ a પ્લસ 2h એ બરાબર 0 છે એટલે ખાલી માત્ર શું આવશે? f ઓફ 2h એટલે sin 2h આવશે મિત્રો. f ઓફ a પ્લસ 3h એટલે f ઓફ 3h થશે એટલે sin 3h આવશે. ઓકે, ક્યાં સુધી આવશે? તો કે n - 1 સુધી. f ઓફ a પ્લસ n - 1 ઇન્ટુ h. તો f ઓફ a એટલે 0 છે તો n - 1 ઇન્ટુ h. અહીંયા sin n - 1 ઇન્ટુ h આવશે. sin n - 1 ઇન્ટુ h. ઓકે, આ રીતે આપણને કિંમત મળી ગઈ. હવે શું કરશું? સૂત્ર મૂકશું. સૂત્રમાં બધી કિંમતો મૂકશું. બધાને શું કરશું? સરવાળો. તો પહેલાં કામ કરીએ, આ બધાનો સરવાળો આપણે કરી નાખીએ. પછી ડાયરેક્ટ સરવાળો જે આવ્યો હોય એ સૂત્રમાં આપણે મૂકી દઈશું. તો પહેલાં આ બધાનો સરવાળો કરી નાખીએ. કોનો? તો કે f ઓફ a પ્લસ 2h. બરાબર. જોજો. હવે પછી આપણે સૂત્રમાં ડાયરેક્ટ કિંમત મૂકી દઈશું. બરાબર. લિમિટ ને એ બધું એક સાથે લખવું નહીં એમ.
દરેક પદમાં લખવું નહીં. એટલા માટે આપણે પહેલાં એફ ઓફ એ પ્લસ 2h એફ ઓફ એ પ્લસ 3h એ બધાની સરવાળો મૂકી દઈએ, મેળવી લઈએ. એફ ઓફ એ પ્લસ h બરાબર પ્લસ એફ ઓફ એ પ્લસ 2h પ્લસ એફ ઓફ એ પ્લસ 3h અપ ટુ ક્યાં સુધી આવશે? એફ ઓફ એ પ્લસ n માઇનસ 1 ઇન્ટુ h. આ બધાની કિંમત મેળવી છે, આપણે મૂકી દઈએ. જોજો એફ ઓફ એ એટલે એફ ઓફ એ એટલે કિંમત શું છે? 0 છે. એફ ઓફ એ પ્લસ h એટલે એની કિંમત શું આવી? સાઇન h મિત્રો આવી. આની કિંમત શું આવી? સાઇન 2h સાઇન 3h અપ ટુ ક્યાં સુધી આવી? સાઇન n માઇનસ 1 ઇન્ટુ h સુધી. સાઇન n માઇનસ 1 ઇન્ટુ h સુધી બરાબર છે. તો 0 તો આપણે બાદ કરી નાખીએ બરાબર. એટલે ખાલી વધ્યું શું? સાઇન h સાઇન 2h સાઇન 3h સાઇન અપ ટુ ક્યાં સુધી? n માઇનસ 1 ઇન્ટુ h. તો સાઇન પ્લસ સાઇન કેવડું પદ છે મિત્રો? n પદ છે, સોરી n માઇનસ 1 પદ છે. તો આનો સરવાળો કરવાનો છે મિત્રો. કઈ રીતે કરશું? તો આમાં મિત્રો શું કરવું પડશે? ગોઠવણી કરવી પડશે. જ્યાં સુધી પદ બધા પદનો સરવાળો છે, વચ્ચે પ્લસ માઇનસ હોય તો પણ પદ ઉડવાની શક્યતા રહે. એમાં તો કોઈ પદ ઉડશે પણ નહીં. ખ્યાલ આવ્યો? તો આપણે શું કરશું? ગોઠવણી કરશું. ગોઠવણી શું કરશું? તો કે સાઇન છે દરેકમાં શું છે? સાઇન. તો -2 સાઇન હોય તો કોસ માઇનસ કોસ લખાય. તો એક પદ પ્લસ આવે, એક પદ માઇનસ આવે, એક પદ પ્લસ, એક પદ માઇનસ. તો બધા પદ ઉડવાની શક્યતા રહે. એટલે મોટા ભાગના પદ ઉડી જાય એટલે એકાદું બે પદ વધે. તો એનો સરવાળો એનું સાદરૂપ થઈ શકે બરાબર. કારણ કે સાદરૂપ થઈ શકે નહીં એટલા માટે આપણે શું કરશું? દરેક પદને -2 સાઇન h/2 વડે ગુણીને ભાગી નાખશું. કેટલા વડે ગુણીને ભાગશું મિત્રો? 0 પ્લસ છે એટલે 0 લખતો નથી. દરેક પદને -2 સાઇન h/2 વડે ગુણીને ભાગવું. કેટલા વડે? -2 સાઇન h/2 વડે. સરવાળા કરવા માટે આ પદ વડે ગુણીને ભાગવું જરૂરી છે મિત્રો. ખ્યાલ આવ્યો? તો -2 સાઇન h/2 વડે ગુણીને ભાગી નાખવું. -2 સાઇન h/2 વડે દરેક પદને ગુણીને ભાગી નાખીએ. દરેક પદને -2 સાઇન h/2 વડે ગુણાય એટલે -2 સાઇન -2 સાઇન એટલે કોસ માઇનસ કોસ સૂત્ર બની જાય. એટલા માટે તો -2 સાઇન h ઇન્ટુ સાઇન h/2 -2 સાઇન 2h ઇન્ટુ સાઇન h/2 -2 સાઇન 3h ઇન્ટુ સાઇન h/2 અપ ટુ ક્યાં સુધી આવશે? -2 સાઇન n માઇનસ 1 ઇન્ટુ h. આ રીતે નીચે લખું -2 સાઇન n માઇનસ 1 ઇન્ટુ h n માઇનસ 1 ઇન્ટુ h ઇન્ટુ સાઇન h/2. દરેક પદને -2 સાઇન h/2 વડે ગુણીને ભાગી નાખે. -2 સાઇન h/2 -2 સાઇન h/2 -2 સાઇન h/2. હવે -2 સાઇન એટલે શું લખાય મિત્રો? કોસ માઇનસ કોસ લખાય. શું લખાય? કોસ માઇનસ કોસ. કોસ બંને ખૂણાનો સરવાળો માઇનસ કોસ બંને ખૂણાની બાદબાકી. જોજો ધીમે ધીમે જઈએ. અતિ સારો દાખલો આપેલો છે. જૂની ટેક્સ્ટબુકમાં દાખલાઓ હતા મિત્રો બરાબર. જો તમે જો દાખલો પૂછાય તો તમને સરળતા રહે. એટલા માટે આ દાખલો ખાસ યાદ રાખવો જરૂરી છે. 3 માર્કનો દાખલો મિત્રો આમાંથી એકાદો આવશે જ. જોજો તો -1/2 સાઇન h/2 આ તો એમનો રહેશે. -2 સાઇન એટલે શું થાય મિત્રો? કોસ માઇનસ કોસ. કોસ બંને ખૂણાનો સરવાળો માઇનસ કોસ બંને ખૂણાની બાદબાકી. તો બંને ખૂણાનો સરવાળો h પ્લસ h/2. તો h પ્લસ h/2 એટલે શું થાય? 2h પ્લસ 3h/2 છે. શું થશે મિત્રો? 3h/2 કોસ 3h/2 માઇનસ કોસ બંને ખૂણાની બાદબાકી h માઇનસ h/2. તો h માઇનસ h 2h માઇનસ એટલે 2h માઇનસ એટલે h/2 આવશે. બંને ખૂણાની બાદબાકી શું આવશે મિત્રો? h/2. આ પેલું પદ આવ્યું પ્લસ. એવી રીતે હવે જુઓ વધતા તો આગળ -2 સાઇન સેમ એ જ રીતે કોસ માઇનસ કોસ. કોસ બંને ખૂણાનો સરવાળો 2h પ્લસ h/2 2 2 4 ને 1 5 5h/2 એટલે કોસ 5h/2 માઇનસ કોસ બંનેની બાદબાકી 2 2 4 માંથી 1 3h/2 માઇનસ કોસ 3h/2. અતિ સારા દાખલાઓ મિત્રો આપેલ છે. જોજો બંનેનો સરવાળો -2 સાઇન એટલે કોસ માઇનસ 2 3 6 ને 1 7 7h/2 કોસ 7h/2 માઇનસ કોસ બંનેની બાદબાકી 2 3 6 ને માંથી 1 5 5h/2 માઇનસ કોસ 5h/2 પ્લસ આવા અનંત પદો આવશે. એટલે કે અનંત એટલે n-1 પદો આવશે બરાબર. અને છેલ્લું પદ શું આવશે? -2 સાઇન એટલે કોસ માઇનસ કોસ. કોસ બંને ખૂણાનો સરવાળો માઇનસ કોસ બંને ખૂણાની બાદબાકી. જોજો બંને ખૂણાનો સરવાળો તો n-1 ઇન્ટુ h ને પ્લસ h/2 બંનેનો સરવાળો.
તો જો અહીંયા હું કર્યું છે બંનેનો સરવાળો n-1 ઇન્ટુ h પ્લસ h/2. h/2 કોમન કરી નાખો પદમાંથી, આખા પદમાંથી h/2 કોમન, તો આને 2 આપણે ગુણવું પડશે, 2n-2 થશે. h તો કોમન નીકળી જાય, પ્લસ અહીંયા શું વધે 1, તો h/2 2n-2 પ્લસ 1 એટલે -1, તો બંનેનો સરવાળો h/2 2n-1 થશે. બંનેની બાદ બાકી કરવી હોય તો અહીંયા વચ્ચે શું આવશે, માઇનસ આવશે, તો અહીંયા શું આવશે માઇનસ, ખ્યાલ આવ્યો, તો 2n-2 -1 એટલે -3 થઈ જશે. ખ્યાલ આવે છે મિત્રો? આમાં છેલ્લા પદનો સરવાળો શું થશે, -2 sin એટલે cos minus cos, cos બંને ખૂણાનો સરવાળો, એટલે બંને ખૂણાનો સરવાળો આપણે કર્યો n-1 ઇન્ટુ h પ્લસ h/2, h/2 કોમન કાઢ્યા, 2n-2 પ્લસ 1 2n-1 ઇન્ટુ h/2, આ બંનેનો સરવાળો હું ડાયરેક્ટ લખી નાખું છું. અહીંયા સરવાળો જોજો મિત્રો, cos 2n-1 ઇન્ટુ h/2, આ શું આવ્યો સરવાળો, માઇનસ cos બંને ખૂણાની બાદ બાકી શું હશે, તો કે અહીંયા માઇનસ કરી નાખો, તો અહીંયા માઇનસ આવી જશે, 2n-2 એટલે શું આવશે, -3 આવશે, બાદ બાકી શું હશે, cos 2n-3 ઇન્ટુ h/2. અલગ સેપરેટ સાદરૂપ આપીને આપણે જોઈ લીધું, બરાબર છે, આ આવી ગયું. હવે -1/2 sin h/2 એમના એમ, આ તો એમના એમ ચાલા જ આવશે કાઉન્સમાં. હવે તમે જુઓ મિત્રો, જુઓ દરેકમાં બે પદ છે, બે, એક પ્લસ વાળું એક માઇનસ વાળું, એક પ્લસ વાળું એક માઇનસ વાળું. જુઓ cos 3h/2 minus cos h/2 cos 5h/2 minus cos 3h, દરેક પદ ઉડી જશે. જુઓ મિત્રો, જોઈ શકો તમે, cos 3h/2 minus cos 3h/2, cos 5h/2 minus cos 5h/2, એટલે કે પ્લસ વાળું જે દરેક પદ છે એની આગળના પદ સાથે ઉડી જશે, એની પછીના પદ સાથે. પ્લસ વાળું જે દરેક પદ છે એની પછીના પદ સાથે મિત્રો ઉડી જશે. ખ્યાલ આવ્યો? પ્લસ વાળું દરેક પદ એની પછીના પદ સાથે ઉડી જાય, cos 3h minus cos 3h, cos 5h minus cos 5h, cos 7h minus cos 7h, એ ઉડી જાય મિત્રો, પાકું જ છે, પદ લખ્યા નથી પણ એવું કેટલા ઉડી જશે, બરાબર. તો આ પદ ઉડશે માઇનસ cos h/2, કારણ કે આની આગળ કોઈ પદ જ નથી, તો આ એક પદ વધશે માઇનસ cos h/2, માઇનસ cos h/2, કારણ કે એ પદ ઉડશે જ નહીં. પ્લસ વાળું દરેક પદ એની પછીના પદ સાથે ઉડી જશે, એટલે કે માઇનસ વાળું દરેક પદ એની આગળના પદ સાથે ઉડશે, તો માઇનસ વાળું દરેક પદ એની આગળ, તો આની આગળ કોઈ પદ જ નથી, તો આ ઉડશે જ નહીં. ખ્યાલ આવ્યો? પ્લસ વાળું દરેક પદ એની, તો અહીંયા આ પદ જુઓ, પ્લસ વાળું દરેક પદ એની આગળ પછીના પદ સાથે ઉડશે, તો આની પછી કોઈ પદ જ નથી, તો આ પદ ઉડશે નહીં. માઇનસ વાળું દરેક પદ એની અગાઉના પદ સાથે ઉડી, તો આ પદ ઉડી જશે, ખાલી એક આ છેલ્લું પદ વધશે, એટલે છેલ્લેથી બીજું પદ, એટલે પ્લસ cos 2n-1 ઇન્ટુ h/2, એટલે કે બીજું પદ વધ્યું અને છેલ્લેથી બીજું પદ વધ્યું મિત્રો, બાકી દરેક પદ ઉડી જશે. આ રીતે યાદ રાખો તો પણ ચાલે, પ્લસ વાળું દરેક પદ છે એની પછીના પદ સાથે ઉડી જશે, અથવા તો માઇનસ વાળું દરેક પદ છે એની આગળના પદ સાથે ઉડી જશે, બરાબર. તો માઇનસ વાળું દરેક પદ એની આગળના પદ સાથે ઉડી જશે, તો અહીંયા કોઈ પદ નથી, તો આ પદ વધશે. પ્લસ વાળું દરેક પદ એની પછીના પદ સાથે ઉડી જશે, તો આની પછી કોઈ પદ જ નથી, તો આ પદ વધશે, એટલે બીજું પદ અને છેલ્લેથી બીજું પદ, આ બે પદ વધશે. માઇનસ અંદર ગુણ નાખો એટલે આ પ્લસ થશે, આ માઇનસ થઈ જશે, આ પહેલાં આવી જશે, આ પછી આવી જશે, બરાબર છે. માઇનસ માઇનસ પ્લસ, અહીંયા કેવા થાય માઇનસ થઈ જશે, બરાબર. એટલે 1/2 sin h/2 માઇનસ માઇનસ પ્લસ cos h/2 માઇનસ cos 2n-1 ઇન્ટુ h/2. ઓકે, આ એમને રહેવા દો. હવે આનું શું મૂક્યું, સૂત્ર મૂકી દો, એમાં સીધું કીધું કિંમત મૂકી દઈશું. તો હવે ઇન્ટિગ્રેશન ક્યાંથી ક્યાં સુધી છે, 0 થી π સુધી, sin x dx ઇઝ ઇક્વલ ટુ સૂત્ર શું આવશે, તો કે લિમિટ h ટેન્સ ટુ 0 વાળું સૂત્ર આવશે, h ઇન્ટુ f ઓફ a પ્લસ f ઓફ a પ્લસ h પ્લસ f ઓફ a પ્લસ 2h અપ ટુ f ઓફ a પ્લસ n-1 ઇન્ટુ h, બરાબર છે. આ સૂત્રમાં કિંમત મૂકી જો. હવે લિમિટ h ટેન્સ ટુ 0 h ઇન્ટુ આની કિંમત શું આવી, તો કે આ પદ આવ્યું 1/2 sin h/2, આમ લખી લો, 1/2 sin h/2, અને કાઉન્સમાં શું આવ્યું, cos h/2 માઇનસ cos 2n-1 ઇન્ટુ h/2. ઓકે, ધીમે ધીમે જોજો મિત્રો. લિમિટ h ટેન્સ ટુ 0, આ h
બાય 2 જોજો આમ લખાય ને h તો છેદ અંશમાં આ છેદના 2 છે અને ક્યાં લખાય અંશના છેદમાં સૂત્ર બનાવવા માટે મિત્રો યાદ આવે છે કાંઈ લિમિટ થીટા ટેન્સ ટુ 0 સાઇન થીટાના છેદમાં થીટા હોય તો શું લખાય 1 અથવા તો લિમિટ થીટા ટેન્સ ટુ 0 થીટાના છેદમાં સાઇન થીટા હોય તો શું લખાય 1 લખાય આ h તો હતા જ h ઇન્ટુ એટલે h છેદમાં 2 હતા એને ક્યાં લખાય અંશના છેદમાં લખાય h/2 પણ સાઇન h/2 એ ગોઠવાઈ ગયું ઇન્ટુ કોસ h/2 માઇનસ આનો અંદર ગુણાકાર કરી નાખો ઓકે તો માઇનસ કોસ 2nh/2 એટલે 2 ઉડી જશે મિત્રો nh આવી જશે શું આવશે nh માઇનસ h/2 ઓકે હવે આ સૂત્ર બની ગયું અહીંયા શું આવી જશે 1 આવી જશે લિમિટ થીટા ટેન્સ ટુ 0 સાઇન થીટા છેદમાં થીટા એટલે શું આવ્યું 1 બાકી બધામાં લિમિટ મૂકી દો બરાબર છે કોસ h/2 એટલે h ની જે 0 મૂકવાના છે તો 0/2 એટલે 0 cos 0 માઇનસ કોસ nh ની કિંમત nh બરાબર શું છે તો કે પાઈ માઇનસ h/2 જોજો મિત્રો h/2 એટલે 0 જ છે મિત્રો ખ્યાલ આવે છે h/2 એટલે h ની કિંમત તો શું છે 0 છે h/2 એટલે 0/2 એટલે 0 1 ઇન એમ બરાબર cos 0 માઇનસ cos પાઈ માઇનસ એટલે cos પાઈ થશે cos 0 એટલે 1 માઇનસ cos પાઈ એટલે માઇનસ 1 1 પ્લસ 1 એટલે શું 2 એટલે આ તમારો શું આવી જશે જવાબ આવી જશે બરાબર તો અહીંયા સુધી આપણે કિંમત જોઈ બરાબર છે ડાયરેક્ટ કિંમત મૂકી દો પછી આ સૂત્ર બનો સાઇન થીટા છેદમાં થીટા એટલે 1 થઈ ગયું cos માઇનસ cos બરાબર h ની કિંમત 0 મૂકી દો એટલે આ જવાબ આવી છે 2 બરાબર તો વ્યવસ્થિત આ દાખલો સમજી લે બરાબર એક જ દાખલો આપણે cos વાળો બંધ કરી નાખીએ એટલે આપણને એક્ઝેક્ટ ખ્યાલ આવી જાય બરાબર તો વ્યવસ્થિત સમજીને દાખલો ગણી નાખો આગળ વધીએ મિત્રો એક દાખલો cos વાળો જોઈ લે બરાબર હું તમને જરાક હિન્ટ આપી દઉં એટલે તમને એક્ઝેક્ટ ખ્યાલ આવે બરાબર એક જ પ્રકારનો દાખલો જે રીતે સાઇન વાળો દાખલો કરો એ જ રીતે cos વાળો દાખલો થશે મિત્રો જોયો જે રીતે લખીએ એ જ રીતે a બરાબર 0 a બરાબર 0 b બરાબર π/2 આપેલા છે વિધેય f of x બરાબર શું આપેલ છે તો કે cos x આપેલ છે એક દાખલો મિત્રો ફરજિયાત આમાંથી આવશે જ બરાબર એક્ઝામમાં બોર્ડની એક્ઝામમાં બરાબર h બરાબર b માઇનસ એના છેદમાં n b એટલે π/2 માઇનસ a એટલે 0 છેદમાં n nh બરાબર શું આવશે π/2 માઇનસ 0 એટલે π/2 nh બરાબર શું આવશે π/2 તો nh બરાબર શું આવી ગયું π/2 કિંમત આવી ગઈ હવે f of a પ્લસ h બધાની કિંમત મેળવી લઈએ f of a એટલે f of 0 a બરાબર તો 0 છે f of 0 એટલે cos 0 એટલે શું થાય મિત્રો 1 થાય f of a પ્લસ h એટલે a એટલે 0 છે 0 પ્લસ h એટલે શું થશે h તો છે f of h એટલે cos h બરાબર છે હમણાં આપણે કર્યું એમ જ f of a પ્લસ 2h એટલે f of a પ્લસ a એટલે 0 0 પ્લસ 2 એટલે 2h એટલે f of 2h એટલે cos 2h f of a પ્લસ 3h એટલે f of a એટલે 0 0 પ્લસ 3 એટલે 3h f of 3h એટલે cos 3h ક્યાં સુધી તો કે f of a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ h સુધી 0 છે a બરાબર તો n માઇનસ 1 ઇન્ટુ h એટલે cos n માઇનસ 1 ઇન્ટુ h આ રીતે પદ આવશે હવે બધાને શું પહેલાં સરવાળો કરી નાખો સરવાળો બધા ડાયરેક્ટ પહેલાં સૂત્રમાં મૂકી દઈશું બરાબર જોજો તો હવે આ બધાને સરવાળો f of a પ્લસ h f of a પ્લસ 2h f of a plus 3h up to f of a plus n minus 1 into h ઓકે આ બધાની કિંમત મૂકી દો f of a ની કિંમત શું છે તો કે cos 0 છે cos 0 એટલે શું થાય મિત્રો 1 જ થશે ખ્યાલ આવે છે cos 0 એટલે શું થશે 1 f of a plus cos h f of a plus 2 એટલે cos 2h plus cos 3h plus cos n minus 1 into h ખ્યાલ આવ્યો તો હવે મિત્રો cos h cos 2h cos 3h up to cos n minus 1 into h સરવાળો કરવાનો છે મિત્રો આ બંને આપણે અલગ રાખી દઈશું આનું કંઈ કરવાનું છે નહીં ખાલી આ જ પદનું સરવાળો કરવાનો છે બરાબર વન આપણે અલગ રાખી દઈશું ઓકે તો આનો સરવાળો કઈ રીતે કરશું મિત્રો ઓકે
તો આપણે ગયા સાઇનવાળા દાખલામાં શું કર્યું, -2 sin h બાય 2 વડે ગુણીને ભાગ્યું હતું. તો -2 sin એટલે cos માઇનસ cos, તો ત્યાં cosની બાદ બાકી આવી હતી, બરાબર છે. હવે હમણાં 2 sin h બાય 2 વડે ગુણીને ભાગ નાખો એટલે 2 cos sin 2 cos sin 2 cos sin, તો 2 cos sin એટલે શું થાય મિત્રો, sin માઇનસ sin, એટલે 1 પ્લસ 1 માઇનસ 1 પ્લસ 1 માઇનસ, એટલે પદ ઉડી જશે. એટલે 2 sin h બાય 2 વડે ગુણીને ભાગશું. કેટલા વડે મિત્રો, 2 sin h બાય 2 વડે. તો 1/2 sin h બાય 2 વડે ગુણીને ભાગ નાખીએ મિત્રો બધાને. જોજો આ એક એમના એમ રહેવા દેવાના છે, પ્લસ 1/2 sin, દરેક પદને 2 sin h બાય 2 વડે ગુણીને ભાગ નાખો તો 2 cos h into sin h બાય 2, 2 cos 2h into sin h બાય 2, 2 cos 3h into sin h બાય 2, અપ ટુ ક્યાં સુધી, તો કે 2 cos n-1 into h into sin h બાય 2. ઓકે, 2 cos sin 2 cos sin 2 cos sin એટલે sin માઇનસ sin, sin માઇનસ sin, એ રીતે સૂત્ર બની જશે મિત્રો. જોજો ધીમે ધીમે જઈએ. 1 + 1/2 sin h બાય 2, 2 cos sin એટલે sin માઇનસ sin, sin બંને ખૂણાનો સરવાળો માઇનસ sin બંને ખૂણાની બાદ બાકી, sin બંને ખૂણાનો સરવાળો, તો h + h બાય 2 એટલે 3h બાય 2 થશે મિત્રો. હમણાં જ આપણે કર્યું હતું, sin માઇનસ sin બંને ખૂણાની બાદ બાકી, h માઇનસ h બાય 2 એટલે h બાય 2. ઓકે, 2 cos sin, sin માઇનસ sin, sin બંને ખૂણાનો સરવાળો, 2h + h બાય 2 એટલે 2 4 4h + 5h બાય 2 થશે, માઇનસ sin 2 4 માંથી 1 જાય 3, 3h બાય 2. સેમ એ જ રીતે sin માઇનસ sin 2 3 6 ને sin 7h બાય 2, માઇનસ sin 2 3 6 માંથી 1 જાય 5, sin 5h બાય 2. અપ ટુ પણ ત્યાં આવશે નહીં એટલે અહીંયા લખું, જોજો મિત્રો. ત્યાં જો 2 cos sin એટલે sin માઇનસ sin, sin બંને ખૂણાનો સરવાળો માઇનસ sin બંને ખૂણાની બાદ બાકી, sin બંને ખૂણાનો સરવાળો n-1 into h plus h by 2, હમણાં જ આપણે કરેલું, n-1 into h plus h by 2, h by 2 કોમન કરી નાખો, બે વડે ગુણવા પડે, 2n-2 plus 1, 2n-2 એટલે 2n-1 એટલે h by 2 into 2n- fine, 2n-1 into h by 2, માઇનસ સાઇન બંને ખૂણાની બાદ બાકી કરો તો અહીંયા શું આવશે, માઇનસ, અહીંયા શું આવશે, માઇનસ, એટલે -3 થઈ જશે. ઓકે, 2n-3 into h by 2 હમણાં જ આપણે કરેલું, sin 2n-3 into h by 2. ઓકે, આ પદ આવી ગયું, અહીંયા કૌંસ, આ મોટો કૌંસ અહીંયા પૂરો થઈ ગયો. જોજો મિત્રો, તો હવે તમે જોઈ શકો છો પ્લસ માઇનસ એવી રીતે પદ આવે છે. તો મેં કીધું એમ, પ્લસ વાળું દરેક પદ છે એની પછીના પદ સાથે ઉડી જશે, માઇનસ વાળું દરેક પદ છે એની આગળના પદ સાથે ઉડશે. તો આની આગળ કોઈ પદ જ નથી, તો આ એક પદ વધશે, -sin h by 2. સેમ એ જ રીતે તો 1 + 1/2 sin h by 2, આ તો એમનો રહેશે. પ્લસ વાળું દરેક પદ છે એની પછીના પદ સાથે ઉડશે, માઇનસ વાળું દરેક પદ છે એની આગળના પદ સાથે ઉડશે. તો આની આગળ એક પદ જ નથી, તો આ પદ વધશે, -sin h by 2. આની પછી એ કોઈ પદ નથી પ્લસ વાળા પદ પછી, તો એ પદ એમનું એમ રહેશે, પ્લસ sin 2n-1 into h by 2. વ્યવસ્થિત લખી નાખીએ બરાબર, પહેલાં આ પદ લખીએ પછી આ પદ લખીએ. ઓકે, હવે શું મૂકીએ, આ કિંમત પહેલાં સૂત્ર મૂકી દઈએ. હવે સૂત્ર મૂકી દો કે હવે ઇન્ટિગ્રેશન ક્યાંથી ક્યાં સુધી, કે 0 થી π by 2 cos x dx is equal to સૂત્ર લિમિટ h tends to 0 h into f of a plus f of a plus h f of a plus 2h ક્યાં સુધી, તો કે f of a plus n-1 into h સુધી. કિંમત બધી મૂકી દઈએ આમાં. અહીંયા લખું છું લિમિટ h tends to 0 h into, હવે આની કિંમત શું આવી, તો કે આ આવી, તો એમને મૂકી દઉં છું. જોજો મિત્રો, 1 + 1/2 sin h by 2 કૌંસમાં, નાના કૌંસમાં પહેલાં આ પદ લખું પછી આ પદ લખું. જોજો મિત્રો, sin 2n-1 into h by 2 માઇનસ sin h by 2. ઓકે, જોજો આ પદ તો એમનામ છે, આની કિંમત આખી મૂકી દીધી 1 +. ઓકે, હવે h નો અંદર ગુણાકાર કરી નાખો, લિમિટ h tends to 0 h into 1 એટલે શું આવશે, h પ્લસ
એચ ઇન્ટુ એટલે એચ. હવે અહીંયા શું કરશું મિત્રો? એચ ઇન્ટુ એચ બાય 2 છેદને ક્યાં લખશું? અંશના છેદમાં અપોન સાઇન એચ બાય 2. ઓકે, ઇન્ટુ આનો એચ બાય 2 અંદર ગુણાકાર, તો બે બે ઉડી જશે, સાઇન બે બે ઉડી એન એચ માઇનસ 1 ઇન્ટુ એચ બાય 2 એન એચ માઇનસ એચ બાય 2 માઇનસ સાઇન એચ બાય 2. આ કાઉન્સ પૂરો અહીંયા મોટો કાઉન્સ. ઓકે, હવે બંને લિમિટ લાગુ પડશે. પહેલા પદને પણ લાગુ પડશે પ્લસ બીજા પદને પણ લાગુ પડશે. પહેલા પદમાં એચ ટેન્સ ટુ 0 એચ આમ લખી લો ને, એક સ્ટેપ લખીએ હજી એચ, અને બીજા પદમાં લિમિટ એચ ટેન્સ ટુ 0 થીટાના છેદમાં સાઇન થીટા આવશે એટલે એ 1 થઈ જશે. ઇન્ટુ આ પદ એમને આવશે ટુ સાઇન એનએચ. એનએચની કિંમત શું છે મિત્રો? પાઈ બાય 2 છે. પાઈ બાય 2 માઇનસ એચ બાય 2 માઇનસ સાઇન એચ બાય 2. ઓકે, જો તો લિમિટ એચ ટેન્સ ટુ 0 એચ એટલે એચ ને 0 મૂકો 0 થઈ જશે મિત્રો. 0 પ્લસ આ 1 થઈ ગયું સાઇન. હવે એચ ની જે શું કોણ છે? 0, તો પાઈ બાય 2 માઇનસ 0 એટલે પાઈ બાય 2 સાઇન પાઈ બાય 2 આવશે માઇનસ સાઇન એચ બાય 2 એટલે 0 બાય 2 એટલે સાઇન 0 આવશે. બરાબર છે. 0 પ્લસ 1 ઇન્ટુ કાંઈ પણ સાઇન પાઈ બાય 2 એટલે શું છે? 1. સાઇન 0 એટલે શું થશે મિત્રો? 0. તો 1 માઇનસ 0 એટલે શું આવશે? 1. આમે તમે આનું ડાયરેક્ટ સંકલન કરો તો જવાબ 1 આવે કે નહીં જોઈ લઈએ, ચકાસી લેવાનું. 0 થી પાઈ બાય 2 cos x dx, તો cos x નું સંકલન મિત્રો શું થાય? sin x. 0 ટુ પાઈ બાય 2 મૂકો, પાઈ બાય 2 અપર લિમિટ x ની જાય માઇનસ સાઇન x ની લોઅર લિમિટ સાઇન 0, સાઇન પાઈ બાય 2 એટલે 1 માઇનસ 0 જવાબ 1. તો 1 આવે છે. ઓકે, તો આ તમારો જવાબ સાચો છે. બરાબર, તો વ્યવસ્થિત સમજી લે દાખલા. બરાબર, સાઇન કોસવાળા દાખલા હતા નહીં ટેક્સ્ટ બુકમાં, પણ છતાં આપણે કર્યા. બરાબર છે, તો આવો દાખલો આવે તો હવે તમે અટવાય નહીં. બરાબર, તો વ્યવસ્થિત સમજીને દાખલાઓ ગણી નાખો. તો આજે મિત્રો અહીંયા સુધી રાખીએ. આગળના જે 7.8 પહેલાંના ઉદાહરણો છે એ કમ્પ્લીટ કરી નાખવા. સારું, જય શ્રી કૃષ્ણ.